હલો બાળી મિત્રો, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. ચાલો, આપણે લેક્ચર 1માં શું શીખ્યું હતું? તો કે સાદો કક્કો. હવે આપણે શીખશું લેક્ચર 2માં સ્વર. સ્વરનો પહેલો અક્ષર કયો કહેવાય? ચાલો શીખીશું. મારી સાથે શીખવાનું છે. પહેલો અક્ષર અ, અજગરનો અ. એ રીતે સરસ અક્ષરથી લખો. જો હું તમને વ્યવસ્થિત અહીંયા મોટા અક્ષરે શીખવાડીશ, તમે જુઓ. એ રીતે એકદમ સરસ વળાંક આપવાનું છે, એકદમ વ્યવસ્થિત. અહીંયા સરસ મજાનું મીંડું કરવાનું, આડી લીટી અને ઊભી લીટી. આને શું કહેવાય? અ, અજગરનો અ. હવે અજગરના અ પછી શું આવશે? તો કે આ, આગાડીનો આ. આ એકદમ સરસ. આવી જ રીતે વળાંક આપવાનું છે, એકદમ સરસ. આડી લીટી, અ અજગરનો અ, પછી અ આ, આગાડીનો આ. ત્યાં પણ બાજુમાં લીટો કરવાનો છે, આ આગાડીનો આ. વ્યવસ્થિત એવી જ રીતે પાછું શીખીએ. આવી રીતે આમ કરી અહીંયા સરસ મીંડું લેવાનું, અહીંયા ઊભી લીટી, એની બાજુમાં પણ એક લીટી કરવાની છે, વ્યવસ્થિત અને સીધી. આ આગાડીનો આ. પછી શું આવશે? તો કે ઈ, ઈયળનો ઈ. ઉપરથી એકદમ સરસ ગોળ કરો, પછી અહીંયા વચ્ચે મીંડું. એ રીતે વળાંક આપો અને અહીંયા અહીંયા સુધી લેવાનો છે. ચલો અહીંયા વ્યવસ્થિત જોજો. પહેલાં આવી રીતે ગોળ કરો, પછી અહીંયા વચ્ચે મીંડું કરો, અને અહીંયા ઉપર લઈ ધીમેથી અહીંયા વળાંક આપો. ઈ, ઈયળનો ઈ. ઈ, ઈયળનો ઈ. હવે પછી આવશે ઈ, ઈસનો ઈ. એમાં પણ એકદમ સરસ વળાંક, અને આવી જ રીતે ઊંચે લઈ અને અહીંયાથી થોડોક વળાંક લંબાવવાનો છે, ઈ, ઈસનો ઈ. જો વ્યવસ્થિત એકદમ સરસ કરવાનું છે. ઓ જોજો, અહીંયા હું તમને શીખવીશ. જો અહીંયા ઈ, ઈસનો ઈ, બરાબર. થોડુંક અહીંયાથી ઉપરથી લંબાવવાનું, પછી ઈસનો ઈ. પછી શું આવશે? તો કે ઉ, ઉત્તરાયણનો ઉ. એકદમ સરસ મીંડાવાળો ઉ કરવાનો છે, અને અહીંયાથી આવી રીતે આમ વાળવાનું, ઉપર લેવાનું, ઉ, ઉત્તરાયણનો ઉ. ચાલો હું તમને અહીંયા શીખું ફરીથી. ઉ, ઉત્તરાયણનો ઉ. આવી રીતે સરસ વળાંક આપો, મીંડું વચ્ચે કરો, અહીંયાથી આમ કરીને અહીંયા વાળવાનું છે, ઉ, ઉત્તરાયણનો ઉ. ચલો ત્યાર પછી શું આવશે? તો કે ઊનનો ઊ. જો આવી રીતે સરસ વળાંક આપો, એકદમ વચ્ચે મીંડું કરવાનું સરસ, અને અહીંયાથી ઉપર લઈ અહીંયા સીધો લીટો લંબાવી અને અહીંયા વાળવાનો, અને કહેવાય ઊનનો ઊ. જો અહીંયા વ્યવસ્થિત શીખવાડું છું તમને, જોજો. આવી રીતે ગોળ એકદમ સરસ વળાંક આપજો, નિરાતે લખજો. ઉપરથી આવી રીતે ઊનનો ઊ. હવે પછી શું આવશે? તો કે
ऋषि नो रूप। उभी लीटी करो, पछी एक आम त्रासी लीटी करवानी छे, एक आवी रीते पण त्रासी, अने पछी अहीं थी ऊंधो एकड़ो। रू ऋषि नो रू। जो अहीं हूँ तमने समझाऊँ छूँ व्यवस्थित। ऊभी लीटी पछी एक लीटी आम त्रासी वच्चे जावी जोईए, हो अने एक लीटी आवी रीते आम, पछी अहीं लीटी लंबावी ने ऊंधो एकड़ो। रू ऋषि नो रू। पछी शू आवशे? तो के ए एरण नो ए। तो के अ करी एकदम सरस निराते लखवानू छे। हूँ ऊभी लीटी करी ઉપર એરણનું એકમાત્ર એ, ને એકમાત્ર એકદમ વ્યવસ્થિત થવી જોઈએ, બરાબર? અહીંયા મીંડું પૂરું થવું જોઈએ, અધૂરું રહેવું જોઈએ નહીં। આવી રીતે આવો તો તમે બધા શીખી જ ગયા। આગળ એકદમ સરસ વળાંક આપી, એ એરણનું એ, એરણના એમાં ઉપર એકમાત્ર આવશે, બરાબર? એરણના એમાં એકમાત્ર આવશે, એ એરણનું એ। પછી તો કે ઐ ઐરાવતનું ઐ, એમાં પણ પેલા સરસ વળાંકવાળો અ કરો, પછી ઉપર બે માત્ર, ઐ ઐરાવતનો ઐ। જો કેવી રીતે કરવાનું છે વ્યવસ્થિત, અ માત્ર આવી રીતે બાજુ બાજુમાં આવવી જોઈએ નહીં, તો આ તમારો ઐ ખોટો પડશે, બરાબર? અને માત્ર એકદમ વ્યવસ્થિત, એક અહીંયા કરો ઉપર પાછી એક, ઐ ઐરાવતનો ઐ। પછી શું આવશે? ચાલો બોલો જી બધાય, ઐ ઐરાવતનો ઐ। પછી શું આવશે? ઓ ઉશિકાનું ઓ, એમાં પણ એકદમ સરસ વ્યવસ્થિત વળાંક, બાજુમાં લીટી સરસ સીધી અને ઉપર એક, કાનો અને એક માત્ર, ઓ ઓશિકાનો ઓ। પછી તો કે ઔ ઔ, અને કાનો બે માત્ર, ઔ ઔષધનો ઔ। એ રીતે આમ કરવાનું, ઊભો લીટો એની બાજુમાં પણ કાનો એકદમ સરસ અને બે માત્ર, ઔ ઔષધનો ઔ, ઔ એકદમ વ્યવસ્થિત, બાજુમાં કાનો કરો, ઉપર એકદમ સરસ બે માત્ર, ઔ ઔષધનો ઔ। પછી શું આવશે? અમ અંબાડીનો અમ, અ કરો એકદમ સરસ નિરાતે વ્યવસ્થિત લખવાનું છે, હો અમ અંબાડીનો અમ, અમ અંબાડીમાં ઉપર મીંડું, અમ અંબાડીનો અમ, એમાં પણ એકદમ સરસ ગોળ મીંડું આવવું જોઈએ, અનો વળાંક નિરાતે અને એકદમ સરસ લખવાનું છે। અમ અંબાડીનું અમ, ગોળ એકદમ સરસ મીંડું કરવાનું છે અને મોટું કરવાનું નથી, નાનું એવું વ્યવસ્થિત અને સરસ કરવાનું છે। ને હવે પછી શું આવશે? અહ, અને પાછળ બે મીંડા, અહ મીંડા એક જ સાથે લાઈનમાં વ્યવસ્થિત,
આગળ પાછળ નહીં. અની પાછળ બે મીંડા. ઓહો, વ્યવસ્થિત, એકદમ વ્યવસ્થિત કરવાનું છે. હું સુંદર અક્ષરે અની પાછળ બે મીંડા. ઓહો, તો ચાલો હવે આપણે સ્વર લખા આપણે બધાએ હવે એને બોલીને શીખીશું. અ અજગરનું અ, અ અજગરનું અ, આ આગાડીનું આ, આ આગાડીનું આ, ઈ ઈયળીનું ઈ, ઈ ઈયળીનું ઈ, ઈ ઈસનું ઈ, ઈ ઈસનું ઈ, ઊ ઉતરણનું ઊ, ઊ ઉતરણનું ઊ, ઊ ઊનનું ઊ, ઊ ઊનનું ઊ, રુ ઋષિનું રુ, રુ ઋષિનું રુ, એ એરણનું એ, એ એરણનું એ, પછી ઐ ઐરાવતનું ઐ, ઐ ઐરાવતનું ઐ, ઓ ઓશિકાનું ઓ, ઓ ઓશિકાનું ઓ, ઔ ઔષધનું ઔ, ઔ ઔષધનું ઔ, પછી અમ અંબાડીનું અમ, અમ અંબાડીનું અમ, અને પાછળ બે મીંડા. અહ, અને પાછળ બે મીંડા. અહ, ચાલો તો હવે આપણે લેક્ચર બીમાં સ્વર શીખ્યા એ તમારે ઘરે વ્યવસ્થિત લખવાના છે, શીખવાના છે અને પાકા કરવાના છે. હવે હું તમને લેક્ચર 3 માં મળીશ. તો આવજો. જય શ્રી કૃષ્ણ.